हेलो वेलकम टू ग्लैम एंगल અને હું છું જાનવી દવે। આજે આપણે વાત કરશું ફેસની એક્સરસાઇઝીસની। ફેસની એક્સરસાઇઝીસ શું કામ જરૂરી છે? કેમ કે ચાહે ગમે એટલું એન્ટી એજિંગ કરો, જીમ વર્કઆઉટ કરો, પણ મોઢું પાકટ લાગે, હે ને? તો આપણે આ પ્રોબ્લેમને સોલ્વ કરશું। આજે આપણે ફેસની એક્સરસાઇઝીસ વિશે વાત કરશું। ફર્સ્ટ ઓફ ઓલ લેટ અસ સી ચીક્સ એક્સરસાઇઝ, બરાબર। ફર્સ્ટ ગાલને એકદમથી ફૂલાવીને રાખો ને, ધક્કો દેવાનો કે જેથી કરીને આ સ્નાયુઓને જરાક સ્ટ્રેસ પડે। 10 સેકન્ડ 20 સેકન્ડ તમારી અનુકૂળતા પ્રમાણે સમય વધારતો જવાનો। સેકન્ડ, એવું લાગે કે જાણે કોગળા કરીએ છીએ, આ સાઈડથી આ સાઈડ, આ સાઈડથી આ સાઈડ હવા ટ્રાન્સફર કરવાની। થર્ડ વન, ઉપરથી નીચે હવા ટ્રાન્સફર કરવાની। ફોર્થ, આ ટૂલ આવે છે, તમે ઓનલાઈન આને પરચેસ કરી શકો છો। આનાથી આ ધક્કો મારવાનો, આમ કરવાથી ગાલ ગરમ થઈ જશે। સો મેક શ્યોર કે તમે ગાલને પહેલેથી ઠંડા રાખ્યા હોય, એટલે ઠંડુ કોઈ પણ વસ્તુ છે એને જરાક લગાવી, મોઇશ્ચરાઇઝર લગાવી અને આ ટૂલ યુઝ કરવાનું। એનાથી તમને એવું લાગશે જાણે એક્સરસાઇઝ થઈ છે। જેમ કે દોડ્યા પછી આપણને થાઇસ અને કાલ્ફ્સમાં જે ફિલિંગ આવે એ એક્સરસાઇઝ પછી ગાલ ઉપર ફિલિંગ આવશે। તો આ થઈ ગાલની 4 એક્સરસાઇઝ। હવે નાકની એક્સરસાઇઝ। ફર્સ્ટ, ધક્કો મારવાનો, રાખી મૂકવાનો, ધક્કો મારી રાખી મૂકવાનો। આનાથી આ 5 વાર 6 વાર ડેઈલી કરવાથી મોર દેન ઇનફ થઈ જશે। સેકન્ડ, આ એક ટૂલ આવે છે, સી ધીસ કાઇન્ડ ઓફ ટૂલ। આ ટૂલથી નાકને એક્સરસાઇઝ કરવાની, નાક ઉપર લગાવી અને ધક્કો મારવાનો, નાકના ફોયડામાંથી હવા લેવાનો ટ્રાય કરવાની। એમ કરવાથી આ નાકના બે સાઈડના જે સ્કિન છે અને સ્નાયુ છે એને પણ એક્સરસાઇઝ મળશે। નાવ ચીક્સની વાત થઈ ગઈ, નાકની વાત થઈ ગઈ। આ ચીક્સની જો એક્સરસાઇઝ પ્રોપરલી કરશો તો અહીંથી ફાઇન લાઇન એ વહી જશે, બરાબર છે। નાક નીચું થતું બંધ થઈ જશે, એજિંગ ઓછી આવશે। હવે આંખની, આ રીતે આંખની આસપાસ આ સર્ક્યુલર મોશનમાં કરવાથી અહીંયા જે કળશલી પડે ને એ પણ વહી જશે। અને પછીની આ એક્સરસાઇઝ। સો આટલી એક્સરસાઇઝ રેગ્યુલરલી કરવાથી તમારો ફેસ છે હંમેશા યંગ લાગશે। તમે આ એક્સરસાઇઝ ટ્રાય જરૂર કરજો, અને જો કરી છે તો મને જરૂરથી કહેજો કે તમને કેવી લાગી। થેન્ક યુ। લાઇક, સબસ્ક્રાઈબ।